કોરોનાની મહામારીમાં એક તરફ દર્દીઓના ટપોટપ મોત થઈ રહ્યા છે અને જેના કારણે સ્મશાનગૃહમાં પણ અગ્નિ સંસ્કાર માટે લાઈનો લાગી છે. આવા સમયે સ્મશાનગૃહમાં ગેસ આધારિત ભઠ્ઠીઓ પણ નુકસાન પામી છે, જ્યારે સ્મશાનગૃહમાં લાકડાઓ પણ ખૂટી પડ્યા છે. આવા સમયે પ્રભાસ પાટણ પંથકમાં યુવાનો દ્વારા આસપાસના ગામોમાંથી લાકડાઓ એકત્રિત કરી દરરોજ 25-30 મૃતદેહના અગ્નિ સંસ્કાર કરી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. એક તરફ કોરોનાની મહામારીને દામવા માટે સરકાર સદંતર નિષ્ફળ નીવડી રહી છે, જેના કારણે રોજબરોજ અનેક લોકો મૃત્યુ પામી રહ્યા છે. જેઓ કે આવા સમયે સ્મશાનગૃહમાં પણ લાકડાઓ ખૂટી પડતા પ્રભાસ પાટણ સેવાભાવી યુવાનો દ્વારા ગામે ગામથી લાકડાઓ એકત્રિત કરી સ્મશાનગૃહમાં પહોંચાડવામાં આવી રહ્યા છે. હું જેસલભાઈ વાસાભાઈ વરડા, રહેવાસી પ્રભાસ પાટણ, મોટા કોલીવાડા. જેસલભાઈ, વાત કરવામાં આવે તો સ્મશાને કપરી પરિસ્થિતિ છે, રોજની કેટલી લાશો આવે છે, અને તમે શું સેવા કરો છો? હું અહીંયા માનવતાની સેવા કરું છું, અને ચીમની અહીંયા બંધ હોવાથી નગરપાલિકાની ઓછામાં ઓછા 22 દિવસથી બંધ છે, માટે અહીંયા લાકડામાં આવે છે તો અમે અમારી ટીમ દ્વારા 5-7, 8-10 જણ છે જે એ અમે અહીંયા સેવારત કરીએ છીએ, અને સવારથી સાંજ સુધી રાત્રે પણ ગમે ત્યારે કોઈ પણ એની ટાઈમ ફોન કરે તો અમે લોકો અહીંયા બારવા માટે આવી જઈએ છીએ. બારવાની સાથે સાથે અમારું ઘર બહાર છોકરા બધા મૂકી અને અમે આવીએ છીએ. ડૉક્ટરો ત્યાં લાશ અડવાની ના પડે છે, અમે લોકો અહીંયા હાથે ઉપાડી ઉપર મૂકી અને એને ગોઠવી અને કમ્પ્લીટ કરી બધું વ્યવસ્થિત સાફસફાઈ કરીને પછી અમે જઈએ છીએ. જેસલભાઈ, વાત કરવામાં આવે તો અહીં લાકડાની અછત હતી, શું વ્યવસ્થા કરવામાં આવી છે? નજીકના ગામઠાઓ ગામડાઓ અહીંયા સ્થાનિક આપણે વેરાવળ સિટી શહેર પ્રભાસ પાટણ અને નજીકના આપણા જે યુવા મંડળો દ્વારા જે કંઈ પણ હતું એ લોકોએ લાકડાની સગવડતા કરેલી અને આજુબાજુમાંથી આવેલા. ખાસ કરીને કોઈ રૂપિયા લેવામાં નથી આવતા? ના, પૈસા લેવામાં નથી આવતા. જેસલભાઈ, વાત કરવામાં આવે તો આટલા દિવસ તમે જે સેવા કરી એમાં સૌથી વધારે લાશ કયા દિવસે આવી હતી અને કેટલી હતી કોરોનાની? હમણાં ઓછામાં ઓછા 4 કે 5 દિવસ થયા સતત, એટલે કે આશરે 30-35 મે તો રોજ માટે આવે છે. એમાં સરકારી હોસ્પિટલમાંથી ઓછી આવે છે, પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલમાંથી અતિશય વધારે આવે છે, અને સાથે સૌથી વધારે કોવિડની જ હોય છે. સરકારી આંકડા મુજબ તો ક્યારેક ક્યારેક એક મોત પણ નથી બતાડવામાં આવતું, શું કહેશો? એ તદ્દન ખોટી વાત છે. મારી પાસે આવે હું એમને આંકડા પર તૈયાર છું, જે તારીખના આંકડા માંગે મારી પાસે અહીંયા તૈયાર છે ઓલરેડી. વાત કરવામાં આવે નગરપાલિકા હસ્તકની જે ચીમની છે એના માટે તંત્રને શું રજૂઆત કરો છો? તંત્રને વારંવાર અહીંયા આવેલા એમના અધિકારીઓ જે છે એમની સાથે અમારે રૂબરૂ ચર્ચાઓ થઈ ગઈ છે, વાતચીત થઈ ગઈ છે. એમને સ્પષ્ટ શબ્દોમાં કીધું કે ભાઈ આ નહીં આવે તો આ બારોબારની મહામારીના કારણે અત્યારની જે મહામારી છે એ બધા લાકડાઓમાં બારવામાં આવે છે, અને જે લોકો માનો કે ત્યાં હોસ્પિટલથી આવે છે એની સાથે 2-3 જણ જ ખાલી હોય છે, તો એ લોકોને કરવાનું શું? ના કોઈ સામાન હોય, ના લાકડા હોય, અમે લોકો અહીંયાથી બધું એક્સેપ્ટ કરી દઈએ છીએ એમને. મારું નામ મિલનભાઈ હિંમતલાલ જોશી છે. છેલ્લા 35 દિવસથી કોરોનાની આ જે લહેર ચાલી રહી છે ત્યારે પ્રભાસ પાટણ સ્મશાન ખાતે રોજની લગભગ 30-35 ડેડ બોડીઝ આવી રહી છે. એવા સમયમાં નગરપાલિકા સંચાલિત ભઠ્ઠી બંધ હોય, અહીંયા ખાટલા પણ ઓછા હતા, સેવાભાવી સંસ્થાઓ દ્વારા ખાટલાની અને લાકડાની તાત્કાલિક ધોરણે પહેલ કરી અને લાકડા તો પૂરા કરવામાં આવ્યા છે, ત્યારે જેસલભાઈ, નરેશભાઈ, ગણેશભાઈ, મનોજભાઈ એમની ટીમ દ્વારા અને એમના મિત્રો દ્વારા છેલ્લા લગભગ 25-30 દિવસથી કન્ટિન્યુઅસ સ્મશાન ખાતે અગ્નિસંસ્કાર કરવા માટે સવારથી સાંજ સુધી અને ઘણી વખત તો આખી રાત પણ એ લોકો અહીંયા અગ્નિસંસ્કાર કરે છે. એમની સેવાને બિરદાવવી જોઈએ અને આ નગરપાલિકા સંચાલિત ભઠ્ઠી વહેલામાં વહેલી તકે સ્ટાર્ટ થાય અને કોરોનાવાળી બોડી એની અંદર અગ્નિસંસ્કાર કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય એવું છે. લાકડાની વાત કરવામાં આવે તો લાકડાની અછત હતી, શું સેવા કરવામાં આવે, કોને સેવા કરી? ઘણા સમયથી ગેસ આધારિત ભઠ્ઠી ચાલુ હોય ત્યારે લાકડાની માંગ ઓછી હોવાથી લાકડાનું થોડું ઓછું હતું, પણ આ નવી લહેર ચાલુ થવાથી લાકડાની માંગ ખૂબ જ વધી હતી. સ્મશાનની અંદર લાકડા ન હતા ત્યારે સેવાભાવી સંસ્થાઓ દ્વારા અને આજુબાજુના ગામડાઓ દ્વારા આ સ્મશાન ખાતે લાકડા એકત્રિત કરવામાં આવે છે. અત્યારે પણ લગભગ 3-4 મહિના ચાલે એટલા લાકડા સ્મશાન ખાતે એકત્રિત થઈ ગયા છે. સ્મશાનની જવાબદારી કોની આવે? ઘટે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ? આમ જોવા જઈએ તો સ્મશાન છે 54 ગામનું સ્મશાન છે, પરંતુ નગરપાલિકા સંચાલિત જે ભઠ્ઠી છે એનું સંચાલન નગરપાલિકા કરે છે, અને બાકીની સ્મશાનની જે લાકડાવાળી ભઠ્ઠી છે એમનું સંચાલન છે એ મહાકાળીવાળા તપસીબાપુ કરે છે. મારો પરિચય, હું સુત્રાપાડા તાલુકાના રાખેજ ગામના ઉપસરપંચ શ્રી રામભાઈ રણધીરભાઈ પરમાર. રાખેજ ગામમાં છેલ્લા 5 વર્ષથી ઉપસરપંચ તરીકે સેવા બજાવું છું. અત્યારે મારા એક સજ્જન જે રામસિંહભાઈ અમીરભાઈ પરમાર, જે એક્સ આર્મીમેન હતા, તેને 16 દિવસથી આજે સરકારી હોસ્પિટલમાં સારવાર દરમિયાન હતા, પણ તેમના આજે નિવેદન થતાં ત્રિવેણી સંગમ ખાતે સ્મશાન યાત્રા લાવેલા, અને આ ત્રિવેણી સંગમ ખાતે પરિસ્થિતિ જોઈને જ અમારા અત્યારે
કંઈ બોલી શકાતું નથી એવી પરિસ્થિતિ છે. પાંચ પાંચ છ છ લેચ એક એક કલાકની અંદર સળગે છે. અને ધન્યવાદને પાત્ર તો એ છે કે જે અહીં સામાજિક સેવાવાળા માણસો છે ને તેને ધન્યવાદ દઉં છું. એવી મોટી પરપ્રાંતી લોકો અરસપરસ અમારું ગામ અહીંથી 40-50 કિલોમીટર દૂર છે, પણ અમારે કોરોનાની મહામારીની સાથે અમારું મૃતદેહને અંતિમ સંસ્કાર અહીં જ કરવું પડ્યું. ત્યારે અત્યારે આ લોકો જે સામાજિક લોકો સેવા આપે છે એને ધન્યવાદ છે. બે હાથ જોડીને પ્રાર્થના કરું કે જેના સજનસિંહ ગુમાવ્યા છે ને એને બહુ દુઃખ સાથે લાગણી છે. અમે અમારો ભાઈ ગુમાવ્યો છે, 20-20 વર્ષ સુધી આર્મીમાં સેવા આપી દેશની સામે નહોતો હાર્યો, પણ કોરોનાની સામે માત આપીને આજે અમારો ભાઈ ગુમાવ્યો પડ્યો છે. ભાઈ ખાસ કરીને અહીંયા જે નગરપાલિકા સંચાલિત જે સ્મશાન છે બંધ છે, શું કહેશો? અહીંયા અત્યારે હું આ બીજી ડેડ બોડીમાં આવ્યો છું. પહેલાં પણ ટૂંક સમયમાં પહેલાં પણ હું મારા ગામમાં એક લેડીઝમાં આવ્યો હતો. આ ગેસ સંચાલિત સિમની છે એ છેલ્લા આજ એમ માનો કે 20-25 દિવસથી બંધ છે. ત્યારે અહીંનું તંત્ર છે એ ખોખલું થઈ ગયું છે આખું. સ્મશાનની કોઈ પણ જાતની મુલાકાત નથી, કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. માણસો એમના આવે તો સેવાભાવી માણસો છે તે કાયમી માટે દિન રાત મહેનત કરે છે. અમે ગયા વખતે સાહેબ હું એમ કહું રાતના 10 વાગે આવ્યા હતા, પણ એ લોકોએ રાતના અમને ફૂલ અહીંયા અમારી અમને હાથ પણ ન અડાડવા દીધો કે અમારી રીતે અમે તમે તારે કોઈ જાતની ઉપાધિ કરો, અમે અમારી રીતે સ્મશાન યાત્રા પૂરી કરાવી દઈશું તમારી.